અમદાવાદના સોલા ઉમિયાધામમાં આજે મંદિરનું ભૂમિપૂજન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રૂપાલા નીતિન પટેલ સહિતના પાટીદાર આગેવાનો રહેશે હાજર પ્રદેશ કોંગ્રેસ પ્રભારી રઘુ શર્માની અધ્યક્ષતામાં આજે મળશે બેઠક પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા પરેશ ધાનાણી સહિતના નેતાઓ બેઠકમાં રહેશે હાજર જિલ્લામાં કોંગ્રેસને મજબૂત કરવા મુદ્દે કરાશે ચર્ચા हजु बे दिवस राज्य में मावठानी हवामान विभाग ने आगाही 30-40 किलोमीटर की झड़पे फूंकाशे पवन अमदावाद गांधीनगर जिला में पड़ी शके छे कमोसमी वरसाद अमदावाद धोड़काना वारणा गाम पासे कार और टैंकर वच्चे अकस्मात पांचना मौत चार घायल तमाम मृतकों खंभातना रहवासी नमस्कार न्यूज 18 गुजराती में हूँ छू रिंकल समाचार की शुरुआत करिए तो अमदावाद सोला उमियाधाम कैम्पस में कार्यक्रम है आज मंदिर भूमिपूजन कार्यक्रम योजा भूपेन्द्र पटेल रूपाला नीतिन पटेल हाजर रहेशे अनेक पाटीदार आगेवानो पण हाजर रहेशे 74,000 चौरस वार जमीन पर 1500 करोड़ खर्चे आ मंदिर बनशे 13 माड़नी बे होस्टेल मेडिकल सेंटर पण बनशे तो आधुनिक बैंक्वेट स्पर्धात्मक हरीफाई नू सेंटर पण बनशे दीकरीओ माटे छात्रालय बनावाशे तो 1400 बाळाओ माटे होस्टेल बनावाशे अद्भुत बैंक्वेट हॉल अने पार्किंग नु निर्माण पण कराशे 74,000 वार जग्या मां जुदा जुदा संकुल बनावाशे तो उमियाधाम कैम्पस नु आजे भूमिपूजन छे नीतिन पटेल रूपाला भूपेन्द्र पटेल सहित हाजर रहेवाना छे आ भूमिपूजन में 74,000 वार जग्या में जुदा जुदा संकुल बनावामां आवशे तो 1500 करोड़ ना खर्चे उमियाधाम कैम्पस तैयार करवामां आवी रह्युं छे आजे तेनुं भूमिपूजन छे बहनों अने दीकरीओ माटे छात्रालय पण बनावामां आवशे वधु माहिती साथे विभू पटेल जोड़ाई गया छे जी विभू हाल में त्या केवो माहौल देखाई रह्यो छे आजे भूमिपूजन छे अने आ भूमिपूजन नी शुं खासियत रहेशे कैम्पस में केवी केवा प्रकारनी व्यवस्था करवामां आवशे अमदावाद शहेरना सोला विस्तारमां उमिया कैम्पस आवेलुं छे त्यां समाजना विकास माटेनी अलग अलग प्रवृत्ति पण थती हती अने मां उमियाधामनुं उमियानुं मंदिर पण उपस्थित छे परंतु हवे आ कैम्पसनुं नव निर्माण करवामां आवशे 1500 करोड़ना खर्चे छे आखू कैम्पस नव निर्माण थशे अने तेनुं आजे भूमिपूजन छे भूमिपूजन में मुख्यमंत्री भूपेन्द्र भाई पटेल उपस्थित रहेशे केंद्रीय मंत्री पुरुषोत्तम रूपाला उपस्थित रहेशे पूर्व नायब मुख्यमंत्री नीतिन पटेल उपस्थित रहेशे तेमज तमाम संस्था छे पाटीदारनी तेना आगेवानो पण आजे भूमिपूजन समारोह छे तेमां उपस्थित रहेवाना छे आज नव निर्माण थई रह्युं छे तेमां भव्याथी भव्य मंदिर छे ते बनवानुं छे साथे साथे समाजना दीकरा अने दीकरीओ अमदावाद शहेरमां अभ्यास करी शके तेओ आगळ वधी शके ते माटेनी बे होस्टेल छे ते बनाववामां आवशे साथे ज अमदावाद शहेरनी शोभा वधारे तेओ बेंकेट हॉल अति आधुनिक सिस्टम साथेनो सज्ज करवामां आवशे खास करीने अमदावाद शहेरमां જે બે ઉમિયાધામ છે તે બની રહ્યા છે એક વિશ્વ ઉમિયાધામ બની રહ્યું છે અને બીજું છે તે સોલા ખાતે ઉમિયાધામ બની રહ્યું છે તે ઉમિયાધામ બની રહ્યું છે તે કડવા પાટીદાર સમાજ સંસ્થાન છે ઊંઝા દ્વારા બનાવવામાં આવી રહ્યું છે જ્યારે જાજપુર ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા વિશ્વ બનાવવામાં આવી રહ્યું છે આ બે મંદિર છે તે અમદાવાદ શહેરની શોભા વધારશે સાથે સાથે ગુજરાતના ટુરિઝમમાં પણ મહત્વનો ફાળો આપશે અને સમાજના દીકરા દીકરીઓ આગળ વધે તે માટેની જે સ્પર્ધાત્મક પરીક્ષા હોય તેના સેન્ટરો પણ અહીં બનાવવામાં આવશે મેડિકલ સુવિધા છે તે આ કેમ્પસમાં ઊભી કરવામાં આવશે જી વિભૂ આભાર અમારી સાથે જોડાવા બદલ અને તમામ માહિતી બદલ તો ઉમિયાધામ કેમ્પસનું આજે ભૂમિપૂજન છે મુખ્યમંત્રી હાજર રહેવાના છે નીતિન પટેલ પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે
भाजप प्रदेश अध्यक्ष सी आर पाटिल राजकोट में एरपोर्ट पर पाटिल नु करासे स्वागत। एरपोर्ट खाते विनोद चावड़ा अरविंद रैयाणी पण हाजर रहेशे। भरत बोखरा उदय कानगढ़ कमलेश मिराणी कश्यप शुक्ल पण हाजर रहेशे। मोटी संख्या में एरपोर्ट खाते शहर अने जिला भाजपना कार्यकर्ताओं पण हाजर रहेवाना छे। वधु माहिती साथे अंकित जोड़ाई गया छे। जी अंकित, आजे सी आर पाटिल राजकोट में छे, शुं कार्यक्रम रहेशे आजना दिवसे तेमनो? चोक्कस, सौ प्रथम तो आपने हूँ मारी पाछळना जे दृश्यो छे ते दृश्यो बतावानो प्रयत्न करीश। आ दृश्यो हाल अत्यारे आप जे जोई रह्या छो आ दृश्यो छे राजकोट शहेरना एरपोर्ट खातेना दृश्यो छे कि ज्यां मोटी संख्यानी अंदर राजकोट शहर होय कि राजकोट जिल्ला भाजपना जे कार्यकर्ताओ छे ते हाल अत्यारे अहीं आवी पहोंच्या छे। आ लाइव दृश्यो छे ते न्यूज 18ના માધ્યમથી આપણા સૌ દર્શક મિત્રો છે તેને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ। સાથોસાથ અહીંયા જોઈ શકાય છે કે સી આર પાટીલને આવકારવા માટે અહીંયા એક થાળી પણ છે તે તૈયાર કરવામાં આવી છે, કુમકુમ તિલક સાથે પુષ્પગુચ્છ પણ અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે। શું કહેશો બેન, કયા પ્રકારની તૈયારી મહિલા મોરચા દ્વારા તેમજ અન્ય મોરચા દ્વારા પણ? રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ જ્યારે રાજકોટ આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓમાં ખૂબ અનેરો ઉત્સાહ છે। દીકરીઓ પણ અહીંયા હાજર છે, કુમકુમ તિલક કરી અને ફૂલથી અને સ્વાગત કરવામાં આવશે। ખૂબ બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા ખૂબ ઉમળકાભેર પ્રમુખશ્રીનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત છે। સમગ્ર દિવસ દરમિયાન ખૂબ વિવિધ અનેક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે। પ્રેસ મીડિયાના માધ્યમથી પ્રેસ કોન્ફરન્સ, દરેક અગ્રણીઓ, સમાજના અગ્રણીઓ અને ભારતીય જનતા પાર્ટીના દરેક પાયાના કાર્યકર્તાઓ સાથે સી આર પાટીલ સાહેબ એક અગત્યની બેઠકો યોજવાના છે। આથી દરેક કાર્યકર્તાઓ આદરણીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબને વધાવવા માટે થઈને ખૂબ ઉમળકાભેર અહીં ઉપસ્થિત છે। ચોક્કસ, તો રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ આપણી સાથે છે પુષ્કરભાઈ, શું કહેશો? ખાસ કરીને સી આર પાટીલ આવી રહ્યા છે, કાર્યકર્તાઓમાં કયા પ્રકારનો ઉત્સાહ? રાજકોટ મહાનગરમાં દિવાળી પછી નૂતન વર્ષાભિનંદનના પ્રથમવાર સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પધારી રહ્યા છે ત્યારે સ્વાભાવિક રીતે સમગ્ર રાજકોટ મહાનગરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં એમને આવકારવાનો અનેરો ઉત્સાહ છે। અને આપ જોઈ શકો છો કે અત્યારે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રદેશ અધ્યક્ષને આવકારવા માટે અહીંયા થનગની રહ્યા છે। તો આપણે વધુ કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીશું। અત્યારે જોઈ શકાય છે કે બલૂન છે, ખાસ કરીને તિરંગાની અંદર તે પણ જોવા મળી રહ્યા છે। કાર્યકર્તા જેના હાથમાં છે આપણે તેની સાથે પણ વાતચીત કરીશું। શું કહેશો, કયા પ્રકારનો ઉત્સાહ? આજે પાટીલ સાહેબનું રાજકોટમાં સ્વાગત છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આજે એરપોર્ટમાં એમનું સ્વાગત કરે છે અને ભારતીય જનતા પાર્ટી વધારે વધારે મજબૂત થાય એવા કાર્યકર્તાઓની પ્રેરણા હશે। તો જોઈ શકાય છે કે અહીં પ્રદેશ અધ્યક્ષ જે સી આર પાટીલ છે તેને આવકારવા માટે અહીંયા હોર્ડિંગ્સ પણ લગાવી દેવામાં આવ્યા છે। હોર્ડિંગ્સની અંદર જોઈ શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ફોટો છે, સાથોસાથ અમિત શાહનો ફોટો છે, જેપી નડ્ડાનો ફોટો છે, માજી મુખ્યમંત્રી વિજય રૂપાણીનો ફોટો છે, તો સાથોસાથ કહી શકાય કે શહેર ભાજપ પ્રમુખ કમલેશ મિરાણીનો ફોટો છે, સાથોસાથ ભરત બોઘરાનો ફોટો છે, મીડાબેન આચાર્યનો ફોટો છે, ઉદય કાનગઢનો ફોટો છે, તો સાથોસાથ બંને સાઈડમાં જોઈ શકાય છે કે હાલ અત્યારે સી આર પાટીલ કે જે પ્રદેશ અધ્યક્ષ છે તેમનો ફોટો પણ જોવા મળી રહ્યો છે અને સાથોસાથ વાત કરવામાં આવે તો ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ફોટો છે તે જોવા મળી રહ્યો છે। ફરી એક વખત હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા સમાજના દરેક તબક્કાના જે લોકો છે તેઓ ખાસ કરીને દરેક સમુદાયના લોકો છે તેઓ ખાસ અત્યારે અહીં હાજર છે, સાથોસાથ જોઈ શકાય છે કે જે ભારતીય જનતા પાર્ટીની જે ઝંડીઓ છે તે પણ અત્યારે અહીંના જે કાર્યકર્તાઓ છે તેમના હાથમાં જોવા મળી રહી છે। ફરી એક વખત હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ, અંદરના પણ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે અંદરના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે હાલ અત્યારે રાજકોટ શહેર એરપોર્ટ ખાતે મોટી સંખ્યાની અંદર નેતાઓ છે તેઓ પણ ઉમટી પડ્યા છે અને તેની અંદર જો વાત કરવામાં આવે તો વિનોદ ચાવડા છે તે અત્યારે હાલ અહીં હાજર છે, સાથોસાથ સાંસદની વાત કરવામાં આવે તો મોહન કુંડારિયા હાજર છે, રામભાઈ મોકરિયા હાજર છે, સાથોસાથ વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ ભાજપ યુવા અધ્યક્ષ પણ અહીં હાજર છે રહેલા જોવા મળી રહ્યા છે, તો સાથોસાથ અન્ય નેતાઓની પણ અહીં હાજરી છે તે જોવા મળી રહી છે ને, ત્યારે જયમીન ઠાકર સાથે પણ વાતચીત કરીશું। શું કહેશો, સી આર પાટીલજી આવી રહ્યા છે, કયા પ્રકારનો કાર્યકર્તાઓમાં અને આગેવાનોમાં ઉત્સાહ? અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ આજે રાજકોટ પધારી રહ્યા છે,
समग्र राजकोटना भारतीय जनता पार्टी कार्यकर्ताओं में एक उत्साह वातावरण जोवा मळी रह्यो छे। आज आखो दिवस पाटिल साहेब राजकोटना अनेकविध कार्यक्रमों की अंदर ज्यारे जोड़ावा जई रह्या छे त्यारे राजकोट महानगरना भारतीय जनता पार्टी कार्यकर्ता वती अमे सौ साहेबने संकल्प साहेबने विश्वास आपीए छीए कि आवनारी विधानसभा चूंटणी में राजकोटनी चार चार बैठक भारतीय जनता पार्टी ज्वलंत विजय थशे अने आपनी जे कल्पना छे 182 सीट जीतवानी तो एमां पण राजकोट महानगरनी पूरेपूरी ताकतथी अमे लोको कामे लागशुं। સાથોસાથ અહીંયા ઉદય કાનગડ પર આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું। ઉદયભાઈ શું કહેશો, ક્યારે આવી રહ્યા છે સીઆર પાટીલ અને શું કાર્યક્રમો? ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય સીઆર પાટીલ સાહેબ આજે રાજકોટ પધારી રહ્યા છે। અલગ અલગ જે કંઈ કાર્યક્રમો છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મિલનનો કાર્યક્રમ હોય કે પ્રેસના મિત્રોને મિલનનો કાર્યક્રમ હોય, અલગ અલગ જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, ઉદ્યોગપતિઓ છે, એનજીઓ છે, એને મળવાનો કાર્યક્રમ છે અને એક બ્રહ્મ સમાજનું એક જે કંઈ સંમેલન સ્નેહમિલન છે, આવી રીતે વિવિધ કાર્યક્રમોમાં પાટીલ સાહેબ આવી રહ્યા છે। ચોક્કસ, તો બીનાબેન આચાર્ય પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું। બેન શું કહેશો, મહિલા મોરચાના ઘણી મોટી સંખ્યામાં બહેનો હાજર છે, રંગોળી પણ બનાવી છે, થાળી પણ સજાવી છે, શું કહેશો? આજે મહિલા મોરચાની એરપોર્ટ ખાતે ઘણી મોટી સંખ્યા છે, બહેનોએ ઉમંગ અને એક કહીએ ને જોશ સાથે રંગોળી સાથે આરતીનું પણ એટલું સારું ડેકોરેશન કર્યું છે। કારણ કે આજે આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ માનનીય પાટીલ સાહેબ આવે છે તો એના સ્વાગતમાં બહેનોને પણ એક જોમ અને જુસ્સો છે સ્વાગત કરવા માટે। ચોક્કસ, રક્ષાબેન આપ શું કહેશો, કયા પ્રકારની તૈયારી? જ્યારે ગુજરાતના અધ્યક્ષ જે ભારતીય જનતા પાર્ટીના આવી રહ્યા હોય અને જો એમનું સ્વાગત આપણી સૌરાષ્ટ્રની આ ધરા રહી છે એવી કે ભાઈ ગમે ત્યારે મહેમાન આવે તો એમનું ભાવભર્યું સ્વાગત અને એમનો જે કંઈ સ્વાગતમાં કમી ન રહે એ આપણી હંમેશા પરંપરા રહી છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જો રાજકોટના આંગણે પ્રથમવાર આવી રહ્યા હોય તો બહેનો હર હંમેશ તૈયાર રહેતી હોય છે અને ભારતીય જનતા પાર્ટીના કોઈપણ કાર્યકર હર હંમેશ એમને વધાવવા માટે ઉત્સુક હોય છે, ત્યારે આજે રાજકોટમાં પણ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના બહેનો અને સમગ્ર ટીમ અહીંયા ખૂબ ભાવભીરું એમનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત રહી છે। તો કહી શકાય કે રાજકોટ એરપોર્ટ ખાતે ફરી એક વખત હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ। રાજકોટ એરપોર્ટ ખાતે મોટા ભાગના જે નેતાઓ છે, આગેવાનો છે, તે આવી પહોંચ્યા છે અને થોડીક જ વારની અંદર કહી શકાય કે જે સીઆર પાટીલ છે તે પણ આવી પહોંચશે, ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે જે છેલ્લા એક સપ્તાહની અંદર આપણે સૌ કોઈએ જોયું છે કે જે મુજબ કહી શકાય કે રાજકોટ શહેર ભાજપની અંદર જૂથવાદ જોવા મળી રહ્યો હતો, ત્યારે આજરોજ જે બપોરે 3 વાગ્યાનું જે સંમેલન છે જેની અંદર રાજકોટ શહેર ભાજપના તમામ નેતાઓ તેમજ જિલ્લાના પણ કેટલાક નેતાઓ હાજર રહેવાના છે, ત્યારે આ જે 3-4ની જે સી આર પાટીલની પાઠશાળા છે તેની અંદર સી આર પાટીલ કાર્યકર્તાઓ તેમજ આગેવાનોને કયા પ્રકારના પાઠ ભણાવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે। જી અંકિત, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ તમામ માહિતી બદલ। તો સીઆર પાટીલ આજે રાજકોટમાં છે, અનેક કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે, એરપોર્ટ પર પાટીલનું સ્વાગત કરવામાં આવશે। કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ આવશે ગુજરાત, ગાંધીનગરમાં ગિફ્ટ સિટીની તેઓ મુલાકાત લેવાના છે, ગિફ્ટ સિટીમાં આયોજિત બેઠકમાં પણ તેઓ હાજરી આપશે, ભારતના પ્રથમ ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટરના વિકાસ માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે। નાણામંત્રી તેમજ કોર્પોરેટ બાબતોના મંત્રાલયના 7 સચિવોની ટીમની સાથે પણ બેઠક છે, રાજ્યકક્ષાના મંત્રી પંકજ ચૌધરી, ડોક્ટર ભાગવત કરાડ પણ ચર્ચામાં જોડાશે, તો નાણામંત્રી ગિફ્ટ સિટીમાં મુખ્ય માળખાકીય સુવિધાઓ ચકાસશે, IFSCમાં હાજરી ધરાવતા વિવિધ હિતકારકો અને એકમોની સાથે વાર્તાલાપ કરશે અને ગિફ્ટ સિટીમાં IFSCની બેઠકમાં પણ તેઓ હાજરી આપશે। સમાચારોમાં અત્યારે સમય થયો છે એક વિરામનો, મિશન પાણી કી પ્લેજ મેં લે રહા હું, હમ ભારત કે વાસી એક સ્વચ્છ ઓર સ્વસ્થ વિશ્વ બનાને કા, હર રોગ સે લડને કા, સફાઈ કી ઓર બઢને કા, ઓર ભારત કે हर वासी को साफ पानी और प्रशासन सुविधा दिलाने का प्रण लेते हैं।
વેલકમ બેક. સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લામાં સિંહો દિવાલને છલાંગ મારતો પ્રથમ વિડીયો સામે આવ્યો છે. રાજુલાના રામપરા બે ગામમાં મોડી રાત્રિના 5 સિંહ પરિવાર ગામમાં ઘૂસ્યો હતો. એક પછી એક સિંહ દિવાલની છલાંગ લગાવીને અન્ય વિસ્તારમાં તરફ સિંહો ગયા. વન વિભાગના પેટ્રોલિંગના અભાવે સિંહો વધુ પડતા ગામડામાં ઘૂસી જાય છે. તો અમરેલીનો આ વિડીયો છે. રાજુલાના રામપરામાં આ વિડીયો સામે આવ્યો છે. એક પછી એક સિંહ દિવાલની છલાંગ મારીને બીજી તરફ જઈ રહ્યા છે. આ વિડીયો સામે આવ્યો છે. 5 સિંહ ગામમાં ઘૂસી ગયા હતા. રાજુલાના રામપરા બે ગામમાં સિંહ ઘૂસ્યા હતા. સિંહ પોતાના પરિવારની સાથે આ રીતે છલાંગ લગાવતા નજરે પડ્યા. ગુજરાતમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ છે. આગામી 48 કલાકમાં કમોસમી વરસાદની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, સુરતમાં વરસાદની આગાહી કરાઈ છે. ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા આગામી 48 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં પણ છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામી ગયો છે. ત્યારે 2 દિવસથી પડી રહેલા માવઠાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. ડાંગર, કઠોળ અને શાકભાજીની ખેતી વલસાડ જિલ્લામાં મોટા પાયે થાય છે, ત્યારે માવઠાના કારણે 70% પાકને નુકસાન થયું છે. તો જે રીતે હાલમાં શિયાળામાં ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. વાપીમાં શિયાળાના સમયે વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. માવઠાના કારણે ખેડૂતોની સ્થિતિ હાલમાં ખૂબ જ કફોડી બની ગઈ છે. એના કારણે ખેતરની અંદર પાણી ભરાયું અને પાણી ભરવાના કારણે નાના જે છોડ છે, આ વખતે વરસાદ લેટ સુધી ચાલ્યો, એના કારણે લેટ ખેતી ચાલુ થઈ અને લેટના કારણે અત્યારે છોડ નાના છે. એ નાના છોડની અંદર જો પાણી વધુ જવાના કારણે મૂળ બગડે છે, એની અંદર રોગ આવે, ફંગીસાઇડના સ્પ્રે કરવું પડે, ઈયળ માટે ડેગા માટે પાછું આપણે દવાનું છંટકાવ કરવો પડે, તો એ ખર્ચો આપણો વધી જાય અને એના કારણે આપણી જે લેટ સિઝન ચાલુ થઈ એમાં ઓર લેટ થવાની શક્યતા છે. પહેલાં તાઉધનમાં આવ્યું ત્યારે આંબાના પાકને નુકસાન થયું. અત્યારે જે અમારે આશાઓ છે ડાંગરના પાક પર કે સરસ થશે ને પાકો બી સારું, પણ અત્યારે વાવાઝોડાની અસરને લીધે બધો પાક પાણીમાં પલળી ગયો, ભીંજાઈ ગયો. તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળ અને પોન્ડિચેરીમાં ભારે વરસાદની સંભાવના છે. ઉપરાંત મહારાષ્ટ્ર અને ગોવામાં પણ ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. ત્યારે તમિલનાડુમાં ભારે વરસાદના કારણે શાળા અને કોલેજો બંધ કરવાના આદેશ અપાવવામાં આવ્યા છે. તેમજ માછીમારોને ઉત્તર તમિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના તટ સહિત પશ્ચિમ મધ્ય અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. મોરબીમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે રોગચાળો ફેલાવાની શક્યતા છે. હોસ્પિટલમાં પણ તાવ, શરદી, ઉધરસ અને ખાંસી જેવા ડેન્ગ્યુના કેસ સામે આવી રહ્યા છે. આરોગ્ય વિભાગે લોકોને અપીલ કરી છે કે ગંદકીવાળી જગ્યાથી દૂર રહો અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરો. કમોસમી વરસાદ અને ઠંડીને કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. આરોગ્ય વિભાગ મોરબી તમામ મોરબીની ગ્રામજનોને એક ખાસ વિનંતી અને અપીલ કરે છે કે આપ આવા સંજોગોમાં ખાસ સાવચેતી પૂરેપૂરી રાખો. બજારમાં અથવા કોઈપણ જગ્યાએ જાઓ, માસ્ક પહેરીને રાખવાનું રાખો અને એ સિવાય સોશિયલ ડિસ્ટન્સિંગ છે અને સેનિટાઇઝરનો જરૂર લાગે ઉપયોગ કરો. વેક્સિન લીધેલી હોય તો પણ જો શરદી ઉધરસના લક્ષણો દેખાય તો કોવિડ ટેસ્ટ કરાવવો અત્યંત જરૂરી છે. જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. અંદાજિત 2.5 લાખ ભાવિકોએ પરિક્રમા પૂર્ણ કરી છે. કોઈ પણ મુશ્કેલી વગર ભાવિકોએ પરિક્રમાને પૂર્ણ કરી લીધી છે અને ભાવિકો પરિક્રમા પૂર્ણ કરીને વતન જવા માટે રવાના થયા છે. અમદાવાદ ધોળકા પાસે માર્ગ અકસ્માત સર્જાયો છે. કાર અને ટેન્કરની વચ્ચે અકસ્માતમાં 5ના મોત થયા છે અને 4 લોકો ઘાયલ થયા છે. ધોળકાના વારણા ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. વટામણ ભાવનગર હાઈવે પરની આ ઘટના છે અને તમામ મૃતકો ખંભાતના રહેવાસી છે. નવસારીના વિજલપોરમાં ડુપ્લિકેટ પનીર વેચનારા ડેરી સંચાલકને ત્યાં સેલવાસ પોલીસે દરોડા પાડ્યા. આશાપુરી વિજલપોરમાં
આવેલા રાધે સ્વીટ્સ એન્ડ ડેરીમાં તપાસ કરવામાં આવી, જેમાં ખુલાસો થયો કે જીએમએસ નામનું કેમિકલ પામોલિન તેલ અને જીરો ફેટ દૂધ મિક્સ કરીને સ્વાસ્થ્યને હાનિકારક પનીર બનાવાતું હતું. દિવાળી પહેલા જ નવસારી આરોગ્ય વિભાગે ડેરીમાં દરોડા પાડી 1000 કિલો ડુપ્લિકેટ પનીર પકડી પાડી તેની તપાસ શરૂ કરી હતી. ત્યારબાદ જ્યાં જ્યાં પનીર સપ્લાય થતું હતું તે દરેક જગ્યાએ સેલવાસ પોલીસ દરોડા પાડીને તપાસ કરી રહી છે. આરટીઓની બનાવટી આરસી બુક બનાવી જૂની ગાડીઓનું વેચાણ કરતી આંતરરાજ્ય ગેંગનો ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. આવી આઠ બનાવટી આરસી બુક સાથે ઇમરાન સૈયદ અને મોહમ્મદ અલી બુખારીની ધરપકડ કરવામાં આવી. પૂછપરછમાં ખુલાસો થયો છે કે જે કાર પર લોન ચાલતી હોય તેવા વાહનોની વિગતો મેળવી આરોપીઓ 4-5 હજારમાં બનાવટી આરસી બુક બનાવી આપતા હતા. આરોપીઓમાંથી મોહમ્મદ અલી બુખારી છેલ્લા 11 વર્ષથી આરટીઓ એજન્ટ છે અને ડુપ્લિકેટ આરસી બુક બનાવી સરકારને કરોડોનો ચૂનો લગાવી ચૂક્યો છે. જે આરસી બુકો એચપી કેન્સલ થવા માટે એમની પાસે આવે છે એ આરસી બુકો પોતાની પાસે રાખી લે છે અને ત્યારબાદ જે વાહનની ખોટી આરસી બુક બનાવવાની હોય એ વાહનનું ડિટેલ લઈ અને ત્યારબાદ આ જે એચપી કેન્સલ થવા આવેલી આરસી બુકો ઉપર થીનરથી જે લખાણ હોય તે ભૂસી નાખે છે અને નવું પ્રિન્ટ કરે છે. એના ઉપર અમુક વ્યક્તિઓ લોન ઉપર ગાડીઓ લે છે અને લોન ભરપાઈ કરતા નથી અને ગાડી બારોબાર કોઈ બીજા વ્યક્તિને સસ્તા ભાવે વેચી દે છે, એવી ગાડીઓની આરસી બુક પણ આ વ્યક્તિએ બનાવેલ હોવાનું એણે કબૂલાત કરી છે. શુક્રવારે ઝાંસીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એનસીસી પૂર્વ વિદ્યાર્થી સંગઠનની શરૂઆત કરાવી, સાથે જ એનસીસી પૂર્વ વિદ્યાર્થી સંગઠનના પ્રથમ સભ્ય તરીકે પોતાના નામની નોંધણી કરાવી. બાદમાં તેઓને પ્રાથમિક સદસ્ય કાર્ડની પ્રતિકૃતિ પણ એનાયત કરાઈ. આ સંગઠનમાં દેશભરના એનસીસીના પૂર્વ વિદ્યાર્થીઓને જોડવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ષ 1964-65માં એનસીસીમાં સેવારત રહી ચૂક્યા છે. એનસીસીમાં સેવા આપી ચૂકેલા પૂર્વ વિદ્યાર્થીઓ એક સંગઠન તરીકે આગળ આવે અને નવા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડે એ ઉદ્દેશ્યની સાથે આ નવી શરૂઆત કરવામાં આવી. ભુજના યુવા પર્વતારોહક જતીન ચૌધરીએ હાલમાં જ હિમાલય પર્વતમાળાનો કઠિન પર્વત અમા ડંબલ સર કર્યો છે, જેની ઊંચાઈ 22,500 ફીટ છે. આંતરરાષ્ટ્રીય કંપનીમાં ઇજનેર તરીકે નોકરી કરતા જતીને પર્વતારોહણ માટે પોતાની નોકરી છોડી હતી અને બાળપણમાં ભુજીઓ ટપકેશ્વરી અને કાળો ડુંગર જેવા પર્વતો પર ચઢાઈ કરી હિમાલય પર્વતમાળાનો અમા ડંબલ સર કરનાર પ્રથમ કચ્છી બન્યો છે. સાથે જ પર્વતારોહણના ઇતિહાસમાં ગુજરાત સહિત ભારતનું નામ રોશન કર્યું છે. જતીન ચૌધરીએ યુવાન સાહસિકો માટે પડકારરૂપ કહી શકાય તેવો 21,000 ફીટ ઊંચો અજય શિખર લોબ્યુસ પણ સર કર્યો છે. આમ જતીને 2 શિખરો સર કરી કચ્છનું ગૌરવ વધાર્યું છે. જ ટફ હતો, બહુ સ્કારી એક્સપિરિયન્સ હતો. તો મેં જે માઉન્ટેન ક્લાઇમ્બ કર્યો એ આમા ડબલા માઉન્ટેન છે, એ બહુ ટેકનિકલ માઉન્ટેન ગણાય છે અને એઝ પર ઓલ ધ શેરપાથ ઇટ ઇઝ મોર ટેકનિકલ દેન માઉન્ટ એવરેસ્ટ. તો બહુ જ ડિફિકલ્ટ હતો. 10 સ્ટેપે તમે ફૂલ ફિઝિકલ મેન્ટલ ઇમોશનલ એનર્જી તમને સ્પેન્ડ કરવી પડે અને બટ યુ આર વેરી હેપી ટુ ડૂ ડેટ. હું કચ્છમાંથી પેલો છું અને જ્યાં મેં લોકલ શેરપાથી પૂછ્યો ગુજરાતમાંથી પણ કોઈ ક્લાઇમ્બ નથી કરતા એ માઉન્ટેન. તો ઇનફેક્ટ અમે ત્યાં 41 ક્લાઇમ્બર્સ હતા, હું આઈ વોઝ ધ ઓનલી ઇન્ડિયન. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાત. We'll be right back.